नमस्ते, मारी आ चेनल में तमारु स्वागत छे। आजे आपणे धोरण 6 प्रकरण 1 एमां संख्या परिचय एमां आजे आपणे 10,000 सुधीनी संख्यानो परिचय मेळवीशुं। तो आ संख्याओना परिचय पछी आपणे स्थान किंमत अने विस्तरण जोईशुं। तो चालो आपणे शरूआत करीए। तमने खबर छे के एक अंकनी केटला अंकनी एक अंकनी केटली संख्याओ छे? एक थी नौ सुधी केटली संख्याओ छे? एक थी नौ। तो हवे हुं तमने एम कहूं के एक अंकनी सौथी नानी संख्या, तो तमे तरत ज कही देशो एक, अने सौथी मोटी संख्या तो पण तरत कही देशो नौ। हवे नौ पछी शुं आवे? तो नौ पछी दस आवशे। तमने खबर पड़ी गई नौ पछी दस आवे। तो हवे तमे अहींया जोई शको छो के आ दस में केटला अंको छे? एक अने बे अंको छे। तो आ कई बे अंकनी संख्या थई गई, पण बे अंकनी केवी संख्या कहेवाय? सौथी नानी। तो तमने अहींया खबर पड़ी गई के एक अंकनी सौथी मोटी संख्या में आपणे एक उमेरीए, नौ में एक उमेरो तो तमने दस मळे। तो एक अंकनी सौथी मोटी संख्या में एक उमेरता आपने बे अंकनी सौथी नानी संख्या मळे। तो हवे तमने खबर छे के बे अंकनी सौथी नानी संख्या तो खबर पड़ी गई। तो हवे हुं तमने एम कहूं के बे अंकनी सौथी नानी संख्या माथी तमे एक बाद करो। तो तमे बे अंकनी सौथी नानी संख्या माथी एक बाद करशो तो तमने मळशे नौ। तो हवे तमे जोई शको छो के अहींया नौ ए एक अंकनी सौथी मोटी संख्या छे। तो चालो आपणे एवी हजी वधु संख्याओ जोईए। अहींया तमे जोई शको छो के ए કાગળમાં મેં સંખ્યાઓ લખવાની છે, સૌથી નાની અને સૌથી મોટી। તો શરૂઆતમાં આપણે એક અંકની સૌથી નાની હમણાં આપણે જોઈ એક, અને સૌથી મોટી નવ। હવે તમારે બે અંકની લખવી છે, સૌથી નાની લખવાની છે, તો નવમાં એક ઉમેરી દો તો મળી જશે દસ। તો આ બે અંકની સૌથી નાની સંખ્યા મળી ગઈ, અને અહીંયા બે અંકની સૌથી મોટી લખવી છે તો શું કરશું આપણે? તમને ખબર છે કે ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા ત્રણ અંકની સૌથી નાની સંખ્યા સો છે। તો એમાંથી આપણે એક બાદ કરીશું, તો સોમાંથી એક બાદ કરીએ તો 99। ટૂંકમાં આપણે કહી શકીએ કે અહીંયા જેમ અંકો વધારતા જઈએ એમ નાની સંખ્યા માટે આપણે શૂન્ય લગાવ વધારતા જઈશું એક એક એક, અને મોટી સંખ્યા માટે નવ સૌથી મોટા છે માટે નવ મૂકતા જઈશું આગળ એક। હવે તમે અહીંયા ત્રણ અંકની મેળવી છે, તો હવે અહીંયા દસ હતા બે અંકમાં, તો હજી એક શૂન્ય વધારો તો સો થઈ ગયા। અહીંયા હજી એક નવ વધારો તો 999 થઈ ગયા। હવે તમને ખબર પડી ગઈ કે ત્રણ અંકની સૌથી નાની 100 અને સૌથી મોટી 999। હવે ચાર અંકની મેળવવા મારે તમને શીખવાડવું નહીં પડે, તમે જાતે જ કહી દેશો કે હજી એક આપણે શૂન્ય આગળ મૂકી દઈશું। તો ચાર અંકની નાની મળી ગઈ 1000, અને ચાર અંકની મોટી માટે શું કરીશું? 49 મૂકી દઈશું। તો 49 મૂકી દીધા મેં, તો 9999। હવે તમારે પાંચ અંકની શોધવી છે, તો હજી એક આપણે શૂન્ય મૂકી દઈશું, તો મૂકી દીધા તમે, તો 10,000 સંખ્યા થઈ ગઈ। આમાં મોટી સંખ્યા પાંચ અંકની શોધવી છે, તો આપણે 9 પાંચ વખત લખી દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આ સંખ્યા 99999 મળી। આ રીતે તમે 6 અંકની 7 અંકની આ રીતે મોટી અને નાની સંખ્યા શોધી શકો છો। ટૂંકમાં તમને ખબર પડી ગઈ હશે કે નાની સંખ્યા લખવા માટે આપણે જમણી બાજુ એક શૂન્ય મૂકતા જઈશું વધારે,
અને મોટીમાં આપણે ન મૂકતા જઈશું. તો અહીંયા તમને ખબર પડી ગઈ કે એક અંકની સૌથી મોટી સંખ્યા એમાં તમે એક ઉમેરો એટલે આપણને એક અંકની મોટી સંખ્યા એમાં એક ઉમેરો તો આપણને શું મળે? બે અંકની સૌથી નાની સંખ્યા. દસ મળ્યા તો આ દસ બે અંકની સૌથી નાની સંખ્યા છે. એ જ રીતે તમે બે અંકની સૌથી નાની સંખ્યા, બે અંકની સૌથી નાની દસ છે તો એમાંથી એક બાદ કરો તો તમને નવ મળે. તો તમને બે અંકની સૌથી નાનીમાંથી એક બાદ કરીએ તો નવ મળ્યા, જે આપણે એક અંકની સૌથી મોટી સંખ્યા છે. આ રીતે તમે દરેક સંખ્યામાં કરો તો આ રીતે તમને નાની અને મોટી સંખ્યાઓ મળે છે. હવે આપણે સંખ્યાઓની તો તમને ખબર પડી ગઈ, હવે આપણે સ્થાન કિંમત જોઈશું. તો ચાલો આપણે સ્થાન કિંમત જોઈએ. તો અહીંયા હું તમને એક રકમ લખું છું, તમે આ રકમ તો બધાને મોટા ભાગે વાંચતા આવડતી જ હશે. 82 લખ્યા છે. અહીંયા તમને સ્થાન કિંમતમાં એ રીતે પ્રશ્ન પૂછાય કે દરેક અંકની સ્થાન કિંમત લખો અને વિસ્તરણ કરો. તો અહીંયા તમારે 82 છે, તમને એ ખબર હોવી જોઈએ કે બે બે એ એકમના સ્થાને છે. આપણે જમણી બાજુથી કરશું, બે એકમના સ્થાને છે, બે પછી આઠ આવ્યા તો આઠ કયા સ્થાને છે? દશકના સ્થાને. એ રીતે તમે કોઈ એક મોટી સંખ્યા લઈ લઈએ અને આપણે એનું સ્થાન કયા ક્રમે છે તે નક્કી કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે મેં લખ્યા છે 23,546. તો અહીંયા 6 એકમના સ્થાને છે, 4 દશકના સ્થાને કહેવાય. પછી આગળ જઈશું તો 5 સોના સ્થાને છે અને 2 3 હજારના સ્થાને છે અને 2 10,000ના સ્થાને છે. હવે આ સંખ્યાને આપણે વાંચવી હોય તો 100 દશક અને એકમ. અહીંયા તમે જોઈ શકો છો કે મેં જમણી બાજુથી 3 અંકો પછી અલ્પવિરામ મૂક્યું છે. તો આ 3 અંકો આપણે સાથે વાંચવાના અને આ 2 અંકો આપણે 1000 અને 10,000 બંને 1000વાળા છે માટે આપણે આ બંનેને સાથે વાંચશું. તો હવે તમે વાંચો જો, આ બંને અંકો સાથે વાંચો. આપણે વાંચવાની શરૂઆત હંમેશા ડાબી બાજુથી થાય, અલ્પવિરામ મૂકવાની શરૂઆત જમણી બાજુથી કરવાની. તો ચાલો હવે ડાબી બાજુથી શરૂઆત કરો વાંચવાની. તો તમે જોઈ શકો છો કે 23 પછી અલ્પવિરામ છે તો આ બંને સાથે વાંચો. 23 કયા સ્થાન ઉપર છે? 1000ના. તો 23,546 આ રીતે તમારે સાથે વાંચવાની. અને જો તમને સ્થાન કિંમત પૂછી છે તો આપણે સ્થાન કિંમત માટે શું કરીશું? તો હવે તમને એનું સ્થાન ખબર પડી ગઈ. તો કોઈ સંખ્યા એકમના સ્થાને હોય તો એને 1 વડે ગુણશું, દશકના સ્થાને હોય તો આપણે 10 વડે ગુણશું. અહીંયા તમે જોઈ શકો છો કે 2 એકમના સ્થાને છે તો આપણે 2 ને 1 વડે ગુણ્યા તો 2 એકા 2 આ. અને 8 દશકના સ્થાને છે તો આપણે એને 10 વડે ગુણ્યા તો 10 ગુણ્યા 8 80. તો તમને ખબર પડી ગઈ કે દરેક અંકની સ્થાન કિંમત. અહીંયા તમે 2 ની સ્થાન કિંમત, તમને પૂછાય કે 2 ની સ્થાન કિંમત લખો તો તમે લખશો 2, 8 ની પૂછાય તો 80. હવે તમને એવું પૂછાય કે આને વિસ્તરણ સ્વરૂપે લખો તો તમે લખી શકશો તરત જ. અહીંયા 82 છે તો તમે કઈ રીતે લખશો? 80 વત્તા 2. તો અહીંયા આપણે શું કર્યું? જેવું કર્યું છે એ જ રીતે લખી દઈશું. 8 ગુણ્યા 10, સોરી હા, 80 વત્તા 2. 8 ગુણ્યા 10 વત્તા 2 ગુણ્યા 1. તો આ થઈ ગયું એનું વિસ્તરણ. હવે તમને કોઈ મોટી સંખ્યા આપી હોય તો ચાલો આપણે મોટી સંખ્યા માટે જોઈએ. તો અહીંયા તમે એક બીજી સંખ્યા જોઈ શકો છો કે 4,531. તો અહીંયા તમને એવો પ્રશ્ન પૂછે કે દરેક અંકની સ્થાન કિંમત લખો.
તો તમારે એકની સ્થાન કિંમત એકને એક વડે ગુણશું એટલે એકની સ્થાન કિંમત મળશે એક. અહીંયા દસ વડે ગુણશું એટલે ત્રણની સ્થાન કિંમત મળશે દસ ગુણ્યા ત્રણ એટલે ત્રીસ. અને પાંચને આપણે સોના સ્થાનમાં છે એટલે એને સો વડે ગુણશું તો પાંચ ગુણ્યા સો કરશો તો તમને મળશે પાંચસો. હવે ચાર હજારના સ્થાને છે તો આપણે એને હજાર વડે ગુણશું તો ચારની સ્થાન કિંમત મળશે ચાર હજાર. તો અહીંયા તમને દરેક અંકોની સ્થાન કિંમત ખબર પડી ગઈ. હવે આપણે આને વિસ્તરણ સ્વરૂપે લખવું છે. તમારે લખવાનું કે અહીંયા એકની સ્થાન કિંમત એક, ત્રણની સ્થાન કિંમત ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ, પાંચની સ્થાન કિંમત પાંચ ગુણ્યા સો બરાબર પાંચસો, ચારની ચાર ગુણ્યા ચાર બરાબર ચાર હજાર. હવે આપણે આને વિસ્તરણ સ્વરૂપે લખવું છે તો આને આપણે આ રીતે લખી શકીએ આ રકમને. તો ચાર હજારના સ્થાનમાં છે એટલે ચાર હજાર વત્તા પાંચસોના સ્થાનમાં છે એટલે પાંચસો વત્તા ત્રણ દશકના સ્થાનમાં છે એટલે ત્રીસ વત્તા એક એકમના સ્થાનમાં છે એટલે એક. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ચાર હજારના સ્થાનમાં છે એટલે ચાર ગુણ્યા હજાર, ચાર હજાર વત્તા પાંચ ગુણ્યા સો વત્તા ત્રણ ગુણ્યા દસ અને વત્તા એક. આ રીતે તમે વિસ્તરણ સ્વરૂપે લખી શકો. તમને પરીક્ષામાં કોઈ પણ દાખલો પૂછાય કે દરેક અંકની સ્થાન કિંમત લખો, ખાલી જગ્યામાં પૂછાય કે લીટી દોરેલા અંકની સ્થાન કિંમત લખો, અહીંયા તમને કદાચ અહીંયા લીટી દોરી છે તો તમને તરત ખબર પડી જશે કે પાંચની સ્થાન કિંમત પાંચસો. હવે હું તમને એકદમ શોર્ટ ટ્રીક સમજાવી દઉં. ચલો હવે આપણે અહીંયા પરીક્ષામાં એ રીતે પૂછ્યા કે ચારની સ્થાન કિંમત લખો. તો હવે તમે જોઈ શકો છો કે ચાર પછી કેટલા અંકો છે, ત્રણ અંકો છે ને, તો આ ત્રણેય અંકોની જગ્યાએ આપણે શૂન્ય મૂકી દઈશું. તો તમને સ્થાન કિંમત મળી ગઈ ને ચારની ચાર હજાર. હવે તમને એવું કહ્યું છે કે પાંચની સ્થાન કિંમત લખો. તો પાંચની આપણે ડાબી બાજુ હોય સંખ્યા લખવાની નથી, જમણી બાજુ હોય લખવાની. તો ચલો અહીંયા તમે ડાબી બાજુની સંખ્યા લખવાની નથી તો આપણે પાંચ લખી દઈશું. પાંચના પછી કેટલા અંકો છે, બે અંકો છે, તે બંનેની સ્થાને આપણે શું મૂકી દઈશું, શૂન્ય શૂન્ય, એટલે આપણે પાંચની સ્થાન કિંમત પાંચસો. આ રીતે જે બાળકોને જલ્દી ના સમજાય એ આ રીતે પણ શોર્ટ ટ્રીક વાપરીને કરી શકે છે. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.